મિત્રો, કોઈપણ ક્ષેત્રની અંદર સ્ત્રીનો જે બહુફાળો હોય, જે સર્વપ્રથમ સ્ત્રીનું કોઈપણ ક્ષેત્રની અંદર કાર્ય હોય અને તેઓ મોખરે હોય, તો એવું આપણે એક લિસ્ટ બનાવેલું છે કે જેની અંદર એક વિડીયો અગાઉ આપણે મૂકી દીધેલો છે. તો આ એનો બીજો પાર્ટ છે. જો વિડીયો તમે ન જોયો તો આપણે ત્યાં ચેનલની અંદર મૂકેલો જ છે, પાર્ટ 1 કરીને, અને આ એનો સ્ત્રી જે છે એનો પાર્ટ 2. આ અગાઉ આપણે પુરુષ પ્રધાન હોય કોઈ પણ ક્ષેત્રની અંદર એનો પણ વિડીયો મૂકેલો છે. તો મિત્રો, જો ન જોવાનું બાકી રહી ગયું હોય તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. રાજ્યસભાની અંદર નિમાયેલા સૌપ્રથમ કોઈ સ્ત્રી હોય તો એ નરગિસ દત્ત હતા. આયોજન પંચની અધ્યક્ષ ઇન્દિરા ગાંધી હતા સર્વપ્રથમ. એન્ટાર્કટિકા પર પહોંચનાર સર્વપ્રથમ સ્ત્રી તો એ મેહરયુસા 1977ની અંદર એવો એન્ટાર્કટિકા પર પહોંચ્યા હતા. ઉત્તર ધ્રુવ પર પહોંચનાર એ પ્રીતિ સેન ગુપ્તા હતા 1993ની અંદર. નૌકા દ્વારા સંપૂર્ણ વિશ્વની પરિક્રમા કરી હતી તો એ ઉજ્જવલા પાટીલે કરી હતી 1988ની અંદર. સર્વપ્રથમ મિસ વર્લ્ડ બનનાર રીટા ફારિયા 1966. આ જે પ્રશ્ન છે એસએસસીમાં ને એ બધામાં, આરપીએફમાં ને રેલવેની કોઈ પણ એક્ઝામમાં પૂછાતો હોય વારંવાર. મિસ યુનિવર્સ બનનાર સર્વપ્રથમ સુશ્રી સુસ્મિતા સેન 1994ની અંદર. સર્વપ્રથમ સ્ત્રી વૈજ્ઞાનિક તો શ્રીમતી સવિતા રાની હતા. સર્વપ્રથમ સ્ત્રી સેનાધિકારી તો એ સુહાસિની દાસ ગુપ્તા હતા. વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપની અંદર પ્રથમ એવોર્ડ મેળવનાર અંજુ બોબી જ્યોર્જ હતા. સર્વપ્રથમ વ્યાવસાયિક પાયલોટ તો શ્રીમતી પ્રેમા માથુર હતા. સર્વપ્રથમ મહિલા સ્નાતક તો એ કાદંબિની બોઝ અને ચંદ્રમુખી બોઝ હતા કે જે 1883ની અંદર થયેલા. સર્વપ્રથમ ઇન્ડિયન એરલાઇન્સની પાયલટ તો એ કેપ્ટન દુર્ગા બેનર્જી હતા. સર્વપ્રથમ મહિલા રાજદૂત શ્રીમતી વિજયલક્ષ્મી પંડિત હતા અને સોવિયત સંઘની અંદર હતા 1947ની અંદર. સર્વપ્રથમ દાદા સાહેબ ફાળકે એવોર્ડ મેળવનાર સ્ત્રી તો એ દેવિકા રેની હતા. સર્વપ્રથમ અર્જુન એવોર્ડથી સન્માનિત સ્ત્રી હોય તો એ એન લમ્સડેન કે જેમને હોકીની અંદર 1961ની અંદર એવોર્ડ મળેલો. એશિયાડમાં સુવર્ણચંદ્રક મેળવનાર સૌપ્રથમ કમલજીત સિંધુ હતા અને 1970ની અંદર, અને 400 મીટર જે દોડ હતી એની અંદર મળેલો. આંતરરાષ્ટ્રીય ફૂટબોલની અંદર હેટ્રિક ગોલ કરનાર સર્વપ્રથમ સ્ત્રી તો એ યોલાન્દા ડિસુજા હતા. અશોક ચક્ર પ્રાપ્ત કરનાર સર્વપ્રથમ હોય તો એ એંગ્લો ઇન્ડિયન હોય તો એ ગ્લોરિયા બેરી કે જેને મરણોત્તર મળેલો, અને ભારતીય મહિલા હતા કે જે નીરજા ભનોટ. એવી જ રીતે સર્વપ્રથમ ઉપન્યાસકાર સ્ત્રી તો એ શ્રીમતી સ્વર્ણકુમારી દેવી હતા. સર્વપ્રથમ લેનિન શાંતિ એવોર્ડ મેળવનાર અરુણા આસફ અલી. સર્વપ્રથમ શહીદ રાષ્ટ્રીય ચળવળ દરમિયાન તો એ કુમારી વલિયમમાં હતા. સર્વપ્રથમ નોર્મન બોરલોગ એવોર્ડ વિજેતા સ્ત્રી તો ડૉક્ટર અમૃતા પટેલ હતા. સર્વપ્રથમ નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના પ્રથમ મહિલા પ્રમુખ એ ડૉક્ટર અમૃતા પટેલ હતા. ભારતીય જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત કરનાર સર્વપ્રથમ એ આશા પૂર્ણાદેવી કે જેમને 1976ની અંદર મળેલો. સાહિત્ય અકાદમી એવોર્ડ વિજેતા અમૃતા પ્રીતમ સર્વપ્રથમ 1956ની અંદર. સર્વપ્રથમ મહિલા ક્રાંતિકારી મેડમ ભીખાઈજી કામા હતા. સંયુક્ત રાષ્ટ્રસંઘના સંગીત સમારોહની અંદર ભાગીદારી કરનાર સર્વપ્રથમ સ્ત્રી તો MS સુબ્બલક્ષ્મી હતા જે 1966ની અંદર. સર્વપ્રથમ મહિલા રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ. સર્વપ્રથમ લોકસભાના અધ્યક્ષ મીરા કુમાર. સર્વપ્રથમ મહિલા ફોટોગ્રાફર હોમાઈ વેરાવાલા. રાજ્યસભાના પ્રથમ મહિલા ઉપાધ્યક્ષ સ્ત્રી હોય તો એ વાયોલેટ આલ્વા. ભારતીય વિજ્ઞાન કોંગ્રેસના પ્રથમ મહિલા અધ્યક્ષ આસીમા ચેટર્જી. રાજ્યસભાના પ્રથમ મહિલા ઉપાધ્યક્ષ એ વાયોલેટ આલ્વા. WTA ટેનિસ ટુર્નામેન્ટ જીતનાર પ્રથમ ભારતીય મહિલા સાનિયા મિર્ઝા. ચાઇના ઓપન સુપર સિરીઝ બેડમિન્ટન ટુર્નામેન્ટની અંદર ચેમ્પિયન બનનાર સૌપ્રથમ મહિલા સાયના નેહવાલ. પ્રથમ અવકાશયાત્રી અને એ પણ મહિલા તો કલ્પના ચાવલા 1997ની અંદર. પ્રથમ IPS મહિલા તો કિરણ બેદી અને 1972ની અંદર. એવી રીતે ઇંગ્લિશ ચેનલ શરૂ કરનાર પ્રથમ મહિલા આરતી ગુપ્તા હતા. તો મિત્રો, આ તો આજનો વિડીયો કે જેની અંદર આપણે ચર્ચા કરી કે જે કોઈ પણ સ્ત્રી પ્રધાન હોય કોઈ પણ ક્ષેત્રની અંદર એમના વિશેની. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો અને જો કોઈ પણ તમારા સજેશન હોય તો નીચે કમેન્ટ બોક્સની અંદર જણાવો. ધન્યવાદ મિત્રો.